આજે આપણે બનાવીશું હેલ્ધી મગનો નાસ્તો. તો તેના માટે સૌપ્રથમ મેં એક વાટકી મગ લીધા હતા, જે રાત્રે પલાળી દીધા હતા. હવે એને ચોખ્ખા પાણીથી ધોઈ અને એને આપણે કુકરમાં બાફવા મૂકવાનું છે. એની અંદર થોડુંક જ પાણી નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું. અને એક વિસલ વગાડવાની છે. હવે એક વિસલ વાગી ગઈ છે. હવે એને આપણે કુકરનું ઢક્કણ ખોલીને જોવાનું કે મગ બરાબર થઈ ગયા છે ને. જો દેખાય છે ને સરસ કોરા. બસ આવા છૂટા જ રાખવાનું. આમાં પાણી નથી રેડવાનું, ઓછું જ રેડવાનું છે. જો હવે એને આપણે બાઉલમાં નીકાળી દઈશું. ત્યારબાદ મેં અડધી ચમચી થી બી ઓછું સંચર પાવડર લીધો છે, એ અંદર નાખી દઈશું. ત્યારબાદ અડધી ચમચી થી બી ઓછો અજમો નાખવાનો છે. અજમાથી સ્વાદ સારો આવે છે. પછી આપણે એક લીલું મરચું ઝીણું સુધારેલું એ બી અંદર નાખી દેવાનું. અને ગરમ મસાલો અડધી ચમચી નાખ્યો છે. અડધી ચમચી સફેદ તલ નાખ્યા છે. અને અડધાથી બી ઓછી હળદર નાખી છે. બસ આ બધું અંદર નાખી દેવાનું છે. ત્યારબાદ જે લીલા ધાણા છે એ ઝીણા સમારેલા હતા, એ જોઈ અને અંદર નાખી દીધા છે. અને આ બધું અંદર મિક્સ કરી દેવાનું છે. બસ આ રીતે હલાવી દેવાનું. જો લાગે છે ને સરસ પૌષ્ટિક મગ. આ રીતે જ આપણે ઓછા પાણીથી મગ બફાવા દેવાના છે. અને આની અંદર આપણે હવે અડધું લીંબુ નીચોડીશું. એનાથી આપણે મગ ખાવામાં સારા લાગે છે. આ રીતે જ આપણે મગ બનાવીશું તો આપણે હેલ્ધી પૌષ્ટિક મગ ખાવામાં ખૂબ મજા આવે છે. હવે આને વ્યવસ્થિત આપણે હલાવી દેવાનું છે. બસ આ રીતે જ આપણે હલાવી દેવાનું છે. અને વ્યવસ્થિત હલાવી અને એક ડીશમાં નીકાળી દઈશું. અને આપણે જુઓ, આ આપણે હેલ્ધી ડાયટ મગ તૈયાર છે. તો આ નાસ્તો આપણે સવારમાં ખાઈ શકીએ છીએ. હવે આપણે વઘારેલા મગ બનાવીશું. જે એકદમ કોરા હોય ને એ રીતે આપણે બનાવવાના છે. તો તેના માટે મેં સૌપ્રથમ એક વાટકી મગ રાત્રે પલાળ્યા હતા, એ આપણે વઘારીશું. તો તેના માટે મેં એક કુકર લીધું છે, એની અંદર એક ચમચ તેલ નાખ્યું છે. ત્યારબાદ અડધી થી બી ઓછો અજમો નાખ્યો છે. અને કઢી પત્તા નાખ્યા છે. કઢી પત્તા અને અજમો સતળાઈ જાય એટલે આપણે આદુની પેસ્ટ મેં કરી હતી, એ આદુની પેસ્ટ અંદર નાખી અને હલાવી દેવાનું છે. આમાં તમારે જો લસણ ખાતા હોય તો લસણ નાખી શકો છો. મેં નથી નાખ્યું, એટલે અત્યારે તો મેં આદુની પેસ્ટ જ નાખી છે. અને હવે આપણે આદુની પેસ્ટ સતરાઈ ગઈ છે, એટલે હવે આની અંદર આપણે મગ નાખી દેવાના છે. એની અંદર મેં કોથમીર બી નાખી છે. હવે એને આપણે વ્યવસ્થિત હલાવી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણમાં મીઠું નાખવાનું છે. અને ગરમ મસાલો નાખવાનો છે. અને અડધી ચમચી હળદર નાખવાનું અને વ્યવસ્થિત હલાવી દેવાનું છે. હવે આની અંદર આપણે પાણી નાખવાનું છે. આમાં પાણીનું પ્રમાણ આપણે વધારે નથી રાખવાનું, થોડું ઓછું જ નાખવાનું છે. એટલે આપણે જો પાણીનું પ્રમાણ વધારે હશે તો આપણા મગ ઢીલા થઈ જશે. એટલે પાણીનું પ્રમાણ આપણે ઓછું જ નાખવાનું છે. અને કુકરની એક સીટી વગાડવાની. હવે આપણે કુકરનું ઢક્કણ બંધ કરી દઈશું.
આપણે એક જ સીટી વગાડવાની છે. અને જુઓ એકદમ કોરા મગ આપણા તૈયાર થઈ ગયા છે. બસ આ રીતે જ આપણે મગ બનાવવાના છે. લાગે છે ને સરસ કોરા. બસ આ ડાયટ મગ આપણે ખાવામાં ખૂબ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ લાગે છે. તમારે આની અંદર લીંબુ નીચોડીને ખાવું હોય તો બી લીંબુ નીચોડીને ખાઈ શકો છો. તો થેન્ક યુ.